તો કેમ છો વિદ્યાર્થી મિત્રો, હું છું તમારો મિત્ર આકાશ રાવલ. આજે હું તમને ધોરણ 10 ની અંદર સ્વાધ્યાય 2.2 માં દાખલા નંબર 1 નો છઠ્ઠો દાખલો ચલાવીશ. આ છઠ્ઠા દાખલાની અંદર જેમ આપણે અગાઉના દાખલાની અંદર કરતા એવી રીતે અવયવ પાડી અને આપણે તેમના સહગુણક વચ્ચેનો સંબંધ ચકાસવાનો છે. તો સૌપ્રથમ તમારે આ જે રકમ આપેલી છે એને તમારે દ્વિઘાત બહુપદીના સ્વરૂપ જોડે સરખાવવાની. તો દ્વિઘાત બહુપદીનું સ્વરૂપ એટલે ax² + bx + c બરાબર 0. હવે ધ્યાન આપો, અવયવ પાડવા માટે આપણે જોતા હતા કે અચળ પદ હોય, અચળ પદનું આપણે શું કરતા હતા, x² વાળો જે પદ હોય એનું સહગુણક હોય એના જોડે ગુણાકાર કરતા હતા. અચળ પદ એટલે આપણો થઈ જશે એ 4, બરોબર, ઓકે, -4 ગુણ્યા પછી ધ્યાન આપો x² વાળા સહગુણક કેટલા છે, તો કે x² વાળાનો સહગુણક છે 3. તો 3 ચોક 12 જવાબ આવ્યો, બરોબર. આ જે 12 છે -12 એના શું પાડવાના, તમારે અવયવ પાડવાના અને અવયવ પાડી અને તમારે 1x જેટલો જવાબ લાવવાનો રહેશે. તો 1x જેટલો જવાબ લાવવાનો તો કેવી રીતે કે સાહેબ 3 ચોક 12, બરોબર, 3 ચોક 12 કરીએ, 3 ની અંદર કે 4 ની અંદરથી 3 જાય તો કેટલો જવાબ રહે 1. હવે ધ્યાન આપો, એનું સાદું રૂપ આપતા આપણે શું કરતા હતા, જે સૌથી મોટી સંખ્યા હોય એ મોટી સંખ્યાને એ માઈનસની નિશાની મધ્યમ પદની નિશાની આપતા હતા. જો 3x² - 4x. હવે ધ્યાન આપો -4x એની અંદરથી 1x રહેવા દેવો છે મારે, તો શું કરું, +3x કરી નાખું અને વધ્યું શું કે ભાઈ -4 એમને એમ મૂક્યું. હવે ધ્યાન આપો, આ પદની અંદરથી બહાર શું નીકળ્યું છે, તો આ પદની અંદરથી નીકળશે માત્ર ને માત્ર x બહાર નીકળશે. અંદર શું વધશે કે સાહેબ જો 1x બહાર નીકળી ગયો એટલે 3 એમ ના એમ, અને 1x બહાર નીકળ્યો એટલે અંદર 1x વધ્યો, -4 એમ ના એમ ને 1x બહાર નીકળી ગયો એટલે 3x - 4. હવે ધ્યાન આપો, એવું ને એવું પદ મારે લખી નાખવાનું 3x - 4 વાળું પદ, કે જો સાહેબ એમને એમ આપેલું જ છે તમારે ખાલી માત્ર ને માત્ર અંદરથી કોમન કાઢવાના. તો કેટલા કોમન નીકળશે, એવું ને એવું પદ રાખવું હોય તો 1 કોમન નીકળે, બરોબર. બંનેને અલગ અલગ શૂન્ય આપી દઈએ મિત્રો. તો જો બંનેને અલગ અલગ શૂન્ય આપીએ તો 3x - 4 બરાબર 0 અને અંદર શું વધ્યું, તો અંદર વધ્યું x + 1 બરાબર 0. ઓકે, જો આ 3x - 4 એ કોમન નીકળી ગયું ને એને અલગ શૂન્ય આપી દીધા અને અંદર વધ્યું x + 1 એને પણ અલગ અલગ શૂન્ય આપી દીધા. હવે ધ્યાન આપજો, શું કરીએ છીએ, આ જે 4 છે પેલી બાજુ જશે તો 3x = +4 થઈ જવાના અને 3 જતા રહેશે નીચે તો =4/3. આ તમારું થઈ ગયું આલ્ફા. એ જ રીતે ધ્યાન આપો, આ જે +1 છે પેલી બાજુ જતા રહેશે તો +1 પેલી બાજુ જાય તો -1. આ તમારું થઈ ગયો બીટા, બરાબર. આલ્ફા અને બીટા મળી ગયા છે તો આપણે જો એટલે શૂન્ય શોધો, એટલે સુધી તમારો દાખલો પતી ગયો. હવે તમારે શું કરવાનું, આગળ એના શૂન્યો અને તેમના સહગુણક વચ્ચેનો સંબંધ ચકાસવાનો. તો આપણે સૂત્ર મૂકીએ મિત્રો, તો જો મૂકીએ છે બે શૂન્યોનો સરવાળો આલ્ફા વત્તા બીટા કરીએ તો આલ્ફા કેટલા છે, કે ભાઈ 4/3 વત્તા બીટા કેટલા છે, કે -1. ચલો સાદું રૂપ આપીએ, 4/3 એમનું એમ, આ માઈનસ ની જગ્યાએ એટલે કે પ્લસ છે એની જગ્યાએ માઈનસ અંદર ગુણી જવાનું એટલે 1 થઈ જશે એટલે 4, એટલે કે 3 એકા 3 થઈ જવાના, 4 એમ ના એમ 3 એકા 3 ભાગ્યા છેદમાં 3. તો જો 4 માંથી 3 જાય એટલે કેટલા વધવાના, તો 1/3. તો આ તમારો આલ્ફા વત્તા બીટા મળ્યો. હવે આપણે આ તો શું કર્યું, આલ્ફા વત્તા બીટા કર્યું. હવે આપણે સહગુણાંકથી સંબંધ ચકાસીએ તો ભાઈ સહગુણાંકથી સરવાળો, તો સહગુણાંકથી સરવાળો કરીએ એટલે આલ્ફા વત્તા બીટા = -b/a એવું આવતું, બરોબર ને સૂત્ર. તો ધ્યાન આપો, અહીંયા a b અને c ની વેલ્યુ આના જોડે સરખાઈ દેવાનું, દ્વિઘાત બહુપદીના સ્વરૂપ જોડે a b અને c ની વેલ્યુ સરખાઈને મેળવી લેવાની. અહીંયા જો x² ની જગ્યાએ x² છે અને a ની જગ્યાએ કેટલા છે, કે a ની જગ્યાએ છે 3. એ જ રીતે x ની જગ્યાએ x છે અને b ની જગ્યાએ કેટલા છે, કે b ની જગ્યાએ છે -1. અહીં અચળ પદ c છે તો c ની જગ્યાએ કેટલા છે, તો c ની જગ્યાએ થઈ જશે -4. આ રીતે તમને a b અને c ની વેલ્યુ મળી ગઈ. હવે સીધે સીધા સૂત્રની અંદર કિંમત મૂકવાની. b ની કિંમત છે કે b ની કિંમત જો આગળ માઈનસ છે તો માઈનસ મૂકીને b ની કિંમત -1 અને a ની કિંમત કેટલી છે, કે a ની કિંમત છે 3.
બરોબર. અહીં માઇનસ માઇનસ પ્લસ થઈ જશે એટલે જો માઇનસ માઇનસ પ્લસ 1 અહીંયા થઈ જશે 3 એટલે કે 1/3 જવાબ મળે. જો અહીંયા પણ સરવાળો ને અહીંયા પણ સરવાળો સરખો મળ્યો. હવે આપણે શું કરવાનું તો ભાઈ શૂન્યનો ગુણાકાર શોધવાનો. શૂન્યનો ગુણાકાર શોધવા માટે આપણું સૂત્ર હતું આલ્ફા * બીટા બરાબર જોઈએ તો જો આલ્ફા કેટલા છે પહેલા ભૌતિક રીતે ગુણાકાર કરીએ તો ભાઈ આલ્ફા છે તો આલ્ફા 4/3 અને બીટા કેટલા છે તો ભાઈ બીટા -1 મૂકી દીધા મેં. બરાબર. ગુણાકાર થશે એટલે આ ચાર જોડે -1 ગુણાશે એટલે -4/3 આવો જવાબ આવશે તમારો શૂન્યનો ગુણાકારનો. હવે ધ્યાન આપો આપણે શું કરીએ છીએ તો સહગુણાંકથી ગુણાકાર કરીએ તો સહગુણાંકથી ગુણાકાર કરીશું એટલે આલ્ફા * બીટા બરાબર શું થઈ જશે c/a. આવું સૂત્ર હતું આપણું c/a. તો c કેટલા છે તો કે સાહેબ c છે આપડા -4. a કેટલા છે તો કે a આપેલા છે 3. તો જો અહીંયા આપણો ગુણાકાર અને અહીંયા આપણો ગુણાકાર કેવો મળ્યો સરખો મળી ગયો. તો આપણે એનો સંબંધ પણ સાચો ઠર્યો. હવે આપણે નેક્સ્ટ દાખલો જોઈશું આવતા લેક્ચરની અંદર. ધન્યવાદ.